ઈ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુજરાતી વિષયમાં પાઠ 6 બરાબર પાછો પાઠ 6 ભણીશું. પાઠ 6 નામ શું હતું? નર્મદમેવ. પ્રથમ ભાગ આપણે ભણી ચૂક્યા છે. આજે આપણે બીજો ભાગ ભણીશું. હવે લેખક કોણ છે? રમણસુરી. રમણસુરી સરસના પ્રવાસનું વર્ણન છે. પ્રથમ ભાગમાં આપણે જોયું હતું કે ભાઈ 1312 કિલોમીટર સુધી લાંબી મુસાફરી કરવાની છે. કઈ રીતે? પંખીની પાંખે. નર્મદા નદી છે, મેટલ સરોવરમાંથી નીકળે છે, સોરી મેટલ પર્વતમાંથી, પર્વતમાં જે અમરકંટક સરોવર આવે છે તેમાંથી નીકળે છે, અને મેટલ પર્વત છે એ મધ્યપ્રદેશમાં આવેલું છે. હવે એની વચ્ચે કેટલો પ્રવાસ ખેડે છે, કઈ શું શું આવે છે એના વિશે આપણે જોયું. પછી 108 પર્વતીય ઉચ્ચોસર જોડીનાથનું મંદિર પણ આપણે દિલ્હી પર ચર્ચા કરી હતી. ધુઆંધાર ધોધની છેલ્લે આપણે ચર્ચા કરી હતી કે ઉપરથી ધોધ સ્વરૂપે પડે છે, અવાજ આવે છે ત્યારે વરસાદ પડતો, એટલે ધુઆંધાર ધોધ કહેવાય છે. હવે એના પછી આપણે આગળ ભણવાનું છે, બરાબર? એના આપણે વાત ચર્ચા કરી હતી. હવે પછી આપણે શેના વિશે જોઈશું કે ત્યાં આગળ શું જોયું છે? તો ત્યાં સૂર્યપાણેશ્વર મંદિર છે, એના પહેલાં આપણે દર્શન કરીશું. પછી સરદાર સરોવર બરાબર ને, તમને ખબર છે સરદાર નદી પર મોટો બંધ બાંધવામાં આવેલો છે, અને ત્યાં આગળ તમે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે ગયેલો ગયા હશે, લોકો સરદાર સરોવર પણ જોયું હશે. પછી આ યોજના છે એ આખા ગુજરાતની જીવા દોરી છે, કારણ કે તે છે બરાબર ને, કેટલાય આખા ગુજરાતના જેટલા કંઈક ગામડાઓ છે કે જ્યાં પાણી વરસાદની બધે છે, સિંચાઈ નહેર દ્વારા બરાબર ને, આ ડેમ દ્વારા પાણી પહોંચાડવામાં આવશે. હવે કબીરગઢ એના વિશે, ઉભયપુરગઢ છે એના વિશે પણ આગળ આપણે જોઈશું. પછી ભરૂચ નદી છે અને નર્મદા નદી છે, સાગરને મળે છે. તો આજે આપણે બરાબર ને આ પાઠમાં આટલી સુધી માહિતી મેળવીશું. તો ચાલો આપણે આગળ પાઠનું વાંચન કરીએ અને સમજ પર મેળવીએ. પાઠ 6, નર્મદા મૈયા, ભાગ 2. બરાબર, આપણે લેખકનો પરિચય મળ્યો હતો. લેખકનું નામ શું હતું? રમણ સોની. અને આપણે એનો પરિચય મેળવી પણ ચૂક્યા હતા. હવે આગળ આપણે પાઠને જોઈએ. બરાબર, નર્મદા મૈયા વિશે આપણે જોયું હતું કે નર્મદાનો સરળ ભાષામાં લેખકે આપણને પરિચય કરાવ્યો છે. અહીંયા આપણે આ સરદાર સરોવર ડેમનું બરાબર ને, જ્યાંથી ડેમ બાંધો ત્યાંનું આ ચિત્ર જોઈ રહ્યા છીએ. પછી પ્રવાસ કેટલો લાંબો હતો? 1312 કિલોમીટર જેટલો લાંબો છે. અને નર્મદા ક્યાંથી નીકળે છે? મેકલ, મધ્યપ્રદેશમાં મેકલ નામનો પર્વત આવેલો છે, અને એની તળેટીમાં આવેલા અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. બરાબર, અને નર્મદાનો અર્થ થાય છે કે નમ્ર આપે તે નર્મદા. બરાબર, અને એની શોભા આપણને આનંદિત કરી મૂકે એવી હતી. બરાબર, આપણે એનો પ્રવાસ પણ ખેડતા હતા. બરાબર, જબલપુર પાસે ભેડાઘાટ પાસે આવી પહોંચ્યા હતા, અને ત્યાં પણ એનો સરસ મજાનો નૌકાવિહાર કરવાની પણ મજા આવે એવી જગ્યા છે. બરાબર, પછી આની જે જગ્યા છે બરાબર, વાંદરા કોદ્વારી એ પણ છે, અને 108 પગથિયાળું 64 જોગણીનું ગૌરીશંકર મંદિર પણ વિશે ચર્ચા કરી હતી. પછી આપણે ધુઆંધાર બરાબર ને, ધોધની પણ વાત કરી હતી કે પાણીની ધારા એટલે કે ઊંચા પર્વત પર નીચે મોટી શિલા પર પડે છે, અને ફીણ ભરેલા સફેદ પાણી ઉછળે અને એની આસપાસ એટલા બધા ઝીણા બિંદુ ઉડે કે જાણે ધુમાડો જ જોઈ લો. બરાબર, એટલે કે તડકો હોય તો મેઘધનુષ્ય પણ દેખાય, પાણી પડવાનો અવાજ તો સિંહની ગર્જના જેવું, આજુબાજુ ખુલ્લો પ્રદેશ. હવે આગળ જતા પ્રવાહ બરાબર ને, હવે જો અહીંયા શેનું ચિત્ર જોઈ રહ્યા છીએ? કબીરવડ. બરાબર, આગળ આપણે કબીરવડની પણ ચર્ચા કરીશું. શહીદીમ ઉપડે, આ પથ્થર શંખજીરુના સફેદ સુંવાળા પથ્થર છે. બરાબર, આ પથ્થર છે એ શંખજીરુ, સફેદ કોમળ ચળકતા પથ્થર હોય ને એ. થાય કે થોડા વીણી લઈએ, હવે થોડીક ઝડપ કરીશું. ઇટારસી હુસંગાબાદ આગળ નર્મદાને કિનારે ત્રાસા અણીદાર પથ્થરો આવેલા છે. બરાબર, ત્રાસા અણીદાર પથ્થરો આવેલા છે. ક્યાં આગળ? ઇટારસી હોશંગાબાદ, જે મધ્યપ્રદેશના શહેરો છે, અને શંખજીરુ એક થોડોક ચીકણો પથ્થર પણ છે.
ધ્યાન રાખીને પગ મૂકવો પડે. આપણે તો પંખીની આંખે બરાબર અહીંયા પાંખે આવશે અને સોરી પંખીની આંખે ને ઊંચે પંખીની પાંખે ઝડપથી આગળ ચાલીએ. વાહ, હવે તો ગુજરાતમાં પ્રવેશી ગયા. ઘણી સુધી તો નર્મદા મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે ચાલે છે અને પછી ગુજરાતમાં પ્રવેશે છે, બરાબર. ઘણી સુધી તો નર્મદા મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે ચાલે છે અને પછી ગુજરાતમાં પ્રવેશે છે. કેવડિયા નજીક ગોરા ગામે શૂલ પાણેશ્વર મહાદેવના મંદિરનું પ્રણામ કરી આગળ ચાલી પેલું દેખાય ભરૂચ જિલ્લાનું નવા ગામ. આ જુઓ, નીચે દેખાય છે વિશ્વની 8મી અજાયબી જેવું સરદાર સરોવર બંધ અને અહીંયા જ આપણી સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર ને, વિશ્વની સૌથી ઊંચી મૂર્તિ પણ અહીં જ આવેલી છે. આ જળરાશિથી ગુજરાત અને રાજસ્થાનના કરોડો લોકોની તરસ છીપાશે અને જમીનને સિંચાઈનો લાભ પણ મળશે. હવે આપણે અહીંયા કેટલાક અર્થ પણ જોઈ લઈએ, બરાબર. જો શંખજીરુંનું આપણે જોયું હતું, બરાબર ને, શંખજીરું એટલે કે એક સફેદ ચીકણો પથ્થર, એટલે કે સફેદ જેવો એ પથ્થર ઝડપતો આવે. અને આગળ જોઈએ તો ઇટારસી અને હોશંગાબાદ છે એ મધ્યપ્રદેશના શહેરો છે. અને આપણે ગુજરાતમાં પ્રવેશી ગઈ તો નર્મદા મધ્યપ્રદેશ અને ગુજરાતની સરહદે ચાલે છે, ગુજરાતમાં પ્રવેશે છે. હવે કેવડિયા નજીક ગોરા ગામે શૂલ પાણેશ્વર મહાદેવના મંદિરના પણ દર્શન કરીશું. પછી 8મી અજાયબી જેવો સરદાર સરોવર ડેમ પણ અહીં જ આવેલો છે. આ જળરાશિ તરીકે એમાં વિશાળ જળરાશિ એટલે કે ઘણું બધું પાણી આવેલું છે. હવે આના કારણે ગુજરાત અને રાજસ્થાનના કરોડો લોકોની તરસ છીપાશે. તમે જુઓ અત્યારે ઘણી બધી જગ્યાએ નર્મદા નહેરની, આપણા કચ્છમાં પણ ઘણી બધી જગ્યાએ નર્મદા નહેરની નહેરો આવી છે અને ઘણા બધી જગ્યાએ પાણી પણ પ્રાપ્ત થયા છે. હવે વિશ્વની મોટી સૌથી કોંક્રીટ અસ્તરવાળી નર્મદાની મુખ્ય નહેર નર્મદાના જળને ઠેઠ રાજસ્થાન સુધી પહોંચાડશે. આમ નર્મદા નદીના ખંભાતના આખાતમાં વહી જતા પાણીનો કાર્યક્ષમ ઉપયોગ કરવા મનુષ્યોએ કેવો ભગીરથ પ્રયાસ કર્યો છે. નમામિ દેવી નર્મદે. હવે ભગીરથ, બરાબર ને, હવે ભગીરથ શું છે? ભગીરથ હવે ગંગા નદીને અવકાશમાંથી ઉતારવા માટે ભગીરથે અપાર ઘણી બધી તપશ્ચર્યા કરી હતી. એટલે જ્યારે બહુ બધો પરિશ્રમ, ભગીરથ એક ભારે પરિશ્રમ, બરાબર ને, એટલે કે રાજા ભગીરથે ગંગાને પૃથ્વી પર લાવવા માટે ઘણો બધો તપશ્ચર્યા કરી હતી. એટલે જે કામ મુશ્કેલ બધું હોય એને ભગીરથ કાર્ય કહેવાય. જો તો નર્મદાએ અહીં બેટ બનાવી દીધો છે, બરાબર. બેટ એટલે કે ઉપર વચ્ચે જમીન ભાગ હોય ને આજુબાજુ પાણી હોય, બે બાજુ નર્મદા વચ્ચે કબીરવડ, બરાબર ને. અહીં નર્મદા મૈયા શાંત છે. આપણે પણ કબીરવડનું દૃશ્ય પણ જોયું, ફોટો પણ જોયું. વર્ષોથી વડવાઈઓ ફેલાવીને વડ અહીં વડદાદા બની ગયા છે, બરાબર. અને બેટ એટલે કે નદીને દરિયામાં વચ્ચે આવેલો જમીનનો ભાગ, એટલે કે વચમાં જમીન અને આજુબાજુ પાણી હોય. વર્ષોથી વડવાઈઓ ફેલાવીને વડ અહીં વડદાદા બની ગયા છે. અને જાણે વડનું નાનું સરખું વન જ જોઈ લો, કવિ નર્મદે તો વળી ગાયેલું પણ કરું. ભૂરો ભાસ્યો ઝાંખો દૂરથી ધુમસશે, બરાબર ને. ભૂરો ભાસ્યો, બરાબર ને, એટલે કે ભાસ્યો એટલે કે દેખાયો, બરાબર. દૂરથી ઝાંખો દૂરથી એટલે કે અહીં દૂરથી જાણે ઝાંખો ઝાંખો, બરાબર ને, વર્ણનું આખું વર્ણન કરવામાં આવ્યું છે. ભૂરો, બરાબર ને, આપણે જોઈએ એક વાર પરિવાર, બરાબર, કે ધુમ્મસમાં ભૂરો ને ઝાંખો પહાડ જેવો દેખાય છે. ધુમ્મસમાં ભૂરો ને ઝાંખો પહાડ જેવો દેખાય છે. થાય છે કે અહીં રમવા રોકાઈ જઈએ, એટલે કે અહીંયા કબીરવડની વાત થઈ રહી છે. પણ વડદાદા આગળ શાંત અને આજ્ઞાંકિત નર્મદા મૈયા આપણને લાડથી જાણે કહે છે, બહુ સમય થઈ ગયો છે, સ્નાન કરીને આગળ વધો. પણ જોજો હો, જળ એ જીવન છે, આપણે જળને સાચવીશું તો જળ આપણને સાચવશે, ખરું ને. આપણે બધાએ પાણીનો કરકસર પૂરક ઉપયોગ કરવો જોઈએ, કારણ કે પાણી છે આપણું જીવન છે, પાણી વગર આપણને ચાલે નહીં. તો આપણે ચાલીને બેટને સામે છેડે ઉપર સુકલ તીર્થ આગળ
બરાબર. કુદરતનું બીજું સુંદર તીર્થ અહીં આગળ ભરૂચ નજીક હવે નર્મદા સાગરને મળે છે. હવે નર્મદા છે એ સાગરને મળે છે બરાબર. દરેક નદી છેવટે સાગરને મળે, દરેક નદી પર્વત ઉપરથી નીકળી અને સાગરને મળે છે. કેટલું બધું કૂદતીને દોડતી નર્મદા અહીં ધીમી પડે છે. હવે અહીંયા મને જલન માત્રીનું એક સુંદર મજાની પંક્તિ યાદ આવે છે કે કેવા સંજોગોમાં બરાબર ને નદીને પર્વતે વિદાય આપી હશે કે નીજ ઘરે ક્યારે પાછી ફરી નથી. એટલે કે જ્યારે નદી છે એને પર્વતે વિદાય આપી પછી નદી ક્યારે પોતાના સ્થાને પાછી ફરતી નથી, એ આગળ ને આગળ વહેતી જાય છે અને છેવટે સાગરને મળે છે. દોડતી નર્મદા અહીં ધીમી પડે છે પણ નર્મદા તે નર્મદા, બીજી નદીઓ જેટલી ધીમી પડશે ધીમી પડ તો પડે જ સાની, સાગરમાં દૂર સુધી પોતાનો ચીલો કરતી એટલે કે એક જાતનો રસ્તો કરતી, ચીલો કરતી એટલે કે એક જાતનો રસ્તો કરતી બરાબર ને, પોતાનો ચીલો કરતી ઘસે છે અને પછી તેમાં ભળી જાય છે બરાબર. પછી એમાં ભળી જાય છે. હવે આપણે અહીંયા બરાબર ને કેટલાક અર્થો આપણે સરસ રીતે સમજાઈ ગયા હશે. આવી નર્મદા આપણી લોકમાતા છે. હવે લોકમાતા એટલે કે લોકોનું ભરણ પોષણ જેનાથી થાય શક્ય બને છે તે. ગુજરાતની મોટી અને સુંદર નદી છે, આપણી આશા છે, જીવાદોરી છે. તમને થાય છે કે મોટા થઈશું ત્યારે સગી આંકી અને થનગનતા પગે જાતે જ નર્મદાનો પ્રવાસ કરીશું. બાળકો મને પણ મન થાય છે કે આવા નર્મદાના પ્રવાસે નીકળી જઈએ. તમને પણ મન થઈ ગયું હશે કે ચાલો આપણે નર્મદાના દર્શન કરતા આવીએ, એના કિનારાના જોતા આવીએ. અને આટલું સુંદર સરસ મજાનામાં વર્ણન કર્યું છે તો આપણે એને ખરેખર રૂબરૂ પણ જોતા આવીએ. તો અહીં આપણે બરાબર ને નર્મદા મૈયા વિશે ઘણું બધું જાણ્યું, એનો પ્રવાસ કર્યો અને ખૂબ બધો આનંદ બરાબર કર્યો. હવે આપણે આ પાઠના કેટલાક શબ્દો અઘરા જોઈએ. હવે શબ્દ સમજૂતીમાં પંખીની પાંખીને પાણીના પ્રવાહે એટલે કે વહેતા પાણી પર ઊંચીથી નજર રાખીને પ્રવાહની જેમ ઘસમસતા. હવે ધસારાબંધ એટલે ઉતાવળે વહેતી, સ્તોત્ર એટલે કે અહીંયા દેવી દેવતાઓની છંદોબંધ સ્તુતિ. ત્વદીય પાદ પંકજમ નમામિ દેવી નર્મદે, હે દેવી નર્મદા મૈયા તારા ચરણ કમળમાં હું નમન કરું છું. જબલપુર એટલે કે મધ્યપ્રદેશનું શહેર, નૌકા વિહાર એટલે કે હોડીમાં બેસીને ફરવું, નૌકા વિહાર એટલે કે હોડીમાં બેસીને ફરવું બરાબર. સહેલગા કરવી, 64 ચોગણી કે 64 યોગીની, આપણે ત્યાં પુરાણમાં ચોગણીની સંખ્યા 64 છે એવી માન્યતા છે. ગૌરી શંકર કે દેવી પાર્વતી અને ભગવાન શંકર, ઠેર ઠેર એટલે કે ઠેકાણે ઠેકાણે સ્થળે સ્થળે. મુશળધાર એટલે કે સાંબેલા જેવી ધાર બરાબર, અહીં વરસાદ, મુશળ એટલે કે સાંબેલું અને સાંબેલા જેવી જાડી જાડી ધાર બરાબર ને, સુપડામાંથી કે વસ્તુઓ પડતી હોય જાડી જાડી ધાર એ રીતે. મેઘધનુષ્ય એટલે કે ધનુષ્યના જેવું અર્ધગોળ, સાત રંગોમાં દેખાતું રમણીય દ્રશ્ય. ગામ લોકો તેને કાચબી પણ કહે છે. શંખ ચીરું એટલે કે સફેદ ચીકણો પથ્થર. ઇટારસીને હોશંગાબાદ એટલે કે મધ્યપ્રદેશના આ શહેરો છે. ફરી એકવાર તમે નજર કરી લો બરાબર, અહીં અર્થ શબ્દ સમજૂતીને બતાવ્યા છે, તમે નજર કરી લો. બરાબર, ઇટારસીને હોશંગાબાદ એટલે કે મધ્યપ્રદેશના શહેરો. વિદ્યુત એટલે કે વીજળી બરાબર. બેટ એટલે કે નદી દરિયામાં વચ્ચે આવેલો જમીન ભાગ બરાબર. બેટ એટલે કે નદી કે દરિયામાં વચ્ચે આવેલો જમીન ભાગ. શૂલપાણેશ્વર મહાદેવ એટલે કે ત્રિશૂળધારી શિવ. આપણે શૂલપાણેશ્વર મંદિરની વાત અહીંયા કરીને તો શૂલપાણેશ્વર એટલે કે ત્રિશૂળધારી શિવ. સુખાકારી એટલે સુખી હાલત તંદુરસ્તી. શુકલ તીર્થ કે નર્મદા કિનારે આવેલું પ્રાચીન તીર્થ. શુકલ તીર્થ એટલે કે નર્મદા કિનારે પ્રાચીન સ્થળ આવેલું છે તે. લોકમાતા એટલે કે લોકોનું ભરણ પોષણ કરનાર, ઉછેરનાર બરાબર માતા. નદી માટે કાકા કાલેલ કરે આ શબ્દ પ્રચલિત કર્યો છે. મેં તમને વાત કરી હતી કે આપણે નદીને માતા કહીએ છીએ કારણ કે નદી આપણને પાણી આપે છે બરાબર ને, અને પાણી આપણા માટે જીવનમાં કેટલું બધું જરૂરી હોય છે. એટલે કાકા કાલેલ કરે બરાબર નદીની લોકમાતા કહી છે. જીવાદોરી એટલે કે જીવનનો મુખ્ય આધાર બરાબર. જીવાદોરી એટલે કે જીવનનો મુખ્ય આધાર બરાબર. નર્મદા છે એ આપણી
ગુજરાતની જીવાદોરી છે. બરાબર, અહીં આપણે કેટલાક શબ્દ અગ્ર શબ્દો જોયા. તમારે આને સરસ નાના સુંદર અક્ષરે બરાબર ને તમારી ગુજરાતી નોટમાં સરસ રીતે લખવાના છે, જે બરાબર તમે સુંદર રીતે લખશો એવી બરાબર ને આશા રાખું છું. પછી આપણે એક રૂઢિપ્રયોગ છે અહીંયા, સ્વપ્ન ફળવું એટલે કે ઈચ્છા પૂરી થવી. પછી પાઠ દરમિયાન પણ બે ત્રણ રૂઢિપ્રયોગો આપણે જોઈ ગયા હતા. વ્યર્થ વહી જવું એટલે કે અર્થ વિના પસાર થઈ જવું. બરાબર, તો તમારે આ રૂઢિપ્રયોગ પણ એક છે તમારી નોટમાં લખવાનો છે અને એને લગતું વાક્ય પણ લખવાનું છે. તો તમે આ બધું સરસ મજાનું સુંદર રીતે લખી નાખશો. બરાબર, તો અહીં આપણે પાઠ છ છે પૂર્ણ કરીએ છીએ. બરાબર, પછીના ભાગમાં આપણે ચિત્ર દ્વારા એની સમજ મેળવીશું.